હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ અરુણાસ કિચન. આજે આપણે કઢી બનાવશું. તમને એમ થશે કઢીમાં વળી શું શીખવા જેવું છે, પણ આજે આપણે જે કઢી બનાવશું એ ખીચડી સાથે પણ સરસ લાગશે અને પુલાવ સાથે પણ સરસ લાગશે. અને એના કરતાં પણ વધારે એ સૂપની જેમ પણ તમે એને એન્જોય કરી શકશો. અને એના કરતાં પણ વધારે કે જ્યારે તમને કફ અને કોલ્ડ થયું હોય, શરદી ખાંસીથી તમે એકદમ પરેશાન થઈ ગયા હોય અને એકાદ વાટકો જ્યારે તમે કઢી પી લેશો ત્યારે તમને એનો આનંદ બહુ જ આવશે અને તમે એકદમ રિલેક્સ ફીલ કરશો. તો ચાલો કઢી બનાવવા માટેના ઇન્ગ્રેડિયન્ટ્સ જોઈશું. આપણે છાશ લીધી છે. છાશ બનાવતી વખતે દહીંને મેં એક વિસલ કરીને કૂક કરી લીધી હતી. સોલ્ટ છે, ઘી છે 1 ચમચો, કોથમીર છે, ગોળ લીધું છે, 2 ટેબલસ્પૂન ચણાનો લોટ છે, હાફ ટીસ્પૂન મેથી છે, 1 ટીસ્પૂન જીરું છે, 2 સૂકા લાલ મરચાં છે. જો તમારે સ્કીપ કરવા હોય તો એકાદ મરચું ગ્રીન તમે વધારે નાખી શકો. 1 ગ્રીન મરચું છે, લીમડાના પાન છે, 5 થી 6 લસણના ક્લોવ્સ છે, આદુ છે, 3 લવંગ છે અને 3 તજના ટુકડા છે. તો ચાલો બનાવી લઈશું આપણે કઢી. આ જે ચણાનો લોટ છે એ આપણે છાશમાં એડ કરીશું. મિક્સ કરી લઈશું સરસ. છાશમાં ચણાનો લોટ સરસ મિક્સ થઈ ગયો છે. સાઈડ પર રાખીશું એને. આ જે મેં લસણના ક્લોવ્સ લીધા છે એને આપણે મિક્સરમાં ગ્રાઇન્ડ નહીં કરીશું, પણ સાણસીની મદદથી આપણે આને આ રીતે દબાવી લઈશું. આ રીતનું આપણે કરી લઈશું. આવી રીતના બધા કરી લઈશું. એક પેન લીધું છે, ફ્લેમ ઓન કરીશું. ઘી લીધું છે, ઘીને થોડું ગરમ થવા દઈશું. ઘી થોડું ગરમ થઈ ગયું છે. જીરું નાખીશું, મેથી છે, તજ અને લવિંગ છે, બધું એકસાથે આપણે નાખી દઈશું. લસણ છે. હવે આને આપણે રોસ્ટ કરીશું. સરસ શેકાવાની સુગંધ આવશે અને લસણ થોડું પિંક કલર થશે એટલે આપણે એમાં આગળના ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીશું. આ સરસ સંતળાઈ ગયું છે. હવે આપણે જે કઢીનું મિક્સર પ્રિપેર કર્યું છે છાશ અને લોટ વાળું એ આપણે એડ કરીશું. હલાવી લઈશું. લીમડો અને મરચાં છે, સૂકા લાલ મરચાં છે અને 1 ગ્રીન મરચું છે એ આપણે એડ કરીશું. હલાવી લઈશું. છાશ વાળા બાઉલમાં થોડુંક પાણી લઈ આપણે આમાં એડ કરી લઈશું. આ જે આદુ છે એ આપણે આમાં ખમણને ડિરેક્ટલી નાખશું. તમારે જો સ્કીપ કરવું હોય આદુ તો તમે કરી શકો, તો 2 ચપટી તમે સૂંઠનો પાવડર નાખી શકો. હલાવી લઈશું. હવે કહેવાય છે કે જેમ કઢી ઉકળે વધારે એમ વધારે ટેસ્ટી થાય. પહેલાના જમાનામાં એમ કહેવાતું કે કઢી 7 ઉકળા આવે એટલે આપણે ઉકાળવાની હોય. તો હવે આપણે એને 5 થી 7 મિનિટ માટે એને સ્લો ફ્લેમ પર ધીમે ધીમે ઉકળવા માટે રાખી દઈશું. 5 મિનિટ થઈ છે આપણી આ કઢી ઉકળી રહી છે. હવે આ જે તમારે કન્સિસ્ટન્સી કેવી રાખવાની એ તમારે શેના સાથે ખાવી છે એના પર ડિપેન્ડ છે. જો તમારે રોટલી સાથે ખાવી હોય આ કઢીને તો તમે એને થોડું થીક બનાવજો. જો તમારે એને ખાલી સૂપની જેમ પીવું હોય કે તમારે એને ખીચડીને પુલાવ સાથે ખાવી હોય તો થોડીક પતલી કન્સિસ્ટન્સી રાખવાની. હવે આપણે આમાં મીઠું એડ કરીશું. મીઠું હંમેશા પહેલા જ જ્યારે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ નાખીએ છીએ ત્યારે એડ નથી કરવાનું, છેલ્લે નાખવાનું છે. અને આ એક પીસ ગોળનો લઈ લઈશું. હલાવી લઈશું સરસ. આપણો ગોળ મેલ્ટ થાય એટલે આપણી કઢી રેડી થઈ જશે.
આપણો ગોળ મેલ્ટ થઈ ગયો છે. હવે આપણી કઢી પ્રિપેર થઈ ગઈ છે. ફ્લેમ ઓફ કરી દઈશું અને સર્વ કરી લઈશું. આપણે આ કઢીને સર્વ કરી લઈશું. આ કઢીને એક બાઉલમાં લઈ લીધી છે. ઉપરથી કોથમીર રાખીશું. તો રેડી છે આ આપણી સરસ મજાની કઢી. તો ફ્રેન્ડ્સ, સરસ ટેસ્ટી એવી આપણી આ કઢી પ્રિપેર થઈ ગઈ છે. ચોમાસાની સિઝન શરૂ થઈ ગઈ છે, વરસાદ પડી રહ્યો છે, ત્યારે શરદી અને ખાંસી તો હંમેશા થયા જ કરે. ત્યારે આ તમે કઢી આપશો તો એમાં એ રાહત થશે. તો ફ્રેન્ડ્સ, સરસ એવી ટેસ્ટી કઢી તમે પણ ચોક્કસ ટ્રાય કરજો. તમારા રિવ્યુ મને ચોક્કસ જણાવજો. અને જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ ચોક્કસ કરજો.